હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું કાઠિયાવાડી શાક। સેવ ટમેટાનું શાક તો બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ કંઈક અલગ રીતે અને નવી રીતે મેં આજે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, જે ખાવામાં બહુ જ મસ્ત લાગે છે। અને તમે પણ આવી રીતે આ સેવ ટમેટાનું શાક તમારા ઘરે જરૂરથી બનાવજો। તમારા ઘરમાં આ શાક બધાને બહુ જ પસંદ આવશે। તો ચાલો જલ્દીથી આ રીતે સેવ ટમેટાનું શાક બનાવવાની શરૂઆત કરીએ। આ શાક બનાવવા માટે મેં એક ડુંગળીને ઝીણી સમારી લીધી છે, 2 ટમેટાને સમારી લીધા છે, 1 લીલું મરચું, અડધો વાટકો સેવ, 3 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી રાઈ, 4 ચમચી તેલ, 2 ચમચી ખાંડ, અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ગ્લાસ પાણી લઈ લીધું છે। સૌથી પહેલાં એક કડાઈમાં આપણે 4 ચમચી તેલ નાખીશું। તેલ ગરમ થઈ જાય પછી એમાં 1 ચમચી રાઈ નાખીશું। હવે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું। રાઈ ફૂટી જાય પછી એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। ડુંગળી મેં એક મીડિયમ સાઇઝની લીધી છે અને ડુંગળીને આપણે આવી રીતે થોડીસી સાંતળી નાખીશું। ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે એમાં 1 લીલું મરચું નાખીશું। લીલું મરચું થોડુંક તીખું લેવાનું છે। હવે લીલા મરચાંને પણ ડુંગળી સાથે આપણે સારી રીતે સાંતળી લેશું। આપ જોઈ રહ્યા છો કે અહીંયા ડુંગળી આપણી સારી રીતે સતળાઈ ગઈ છે। હવે આમાં આપણે ટમેટાં નાખીશું। ટમેટાં થોડાક મોટા કટ કરવાના છે, મોટી સાઇઝના। ટમેટાને નાખીને એને પણ સારી રીતે સાંતળી લેશું। ટમેટાં જલ્દીથી ગળી જાય એના માટે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ફરીવાર આવી રીતે ચલાવી લેશું અને એને થોડીવાર ચડવા દઈશું। ટમેટાં સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું। હવે તેમાં 1 ચમચી હળદર નાખીને ફરીથી એને સારી રીતે હલાવી લેશું અને ફરીથી એને ચડવા દઈશું। હવે તેમાં આપણે 1 ચમચ ધાણા જીરું અને 3 ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું અને ફરીથી મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું। મસાલો પાકી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું। અડધી મિનિટ સુધી એકદમ ધીમા ગેસે આપણે એને ચડવા દઈશું। અહીંયા આપણે જોઈ શકો છો કે મસાલા આપણે સારી રીતે ચડી ગયા છે। હવે તેમાં આપણે 1 ગ્લાસ પાણી નાખીશું અને ફરીથી સારી રીતે ચલાવી લેશું। હવે ગેસ આપણે ફૂલ કરી દઈશું અને 5 મિનિટ માટે આને ચડવા દઈશું। 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સારી રીતે થઈ ગઈ છે, એકદમ ઘાટી ગ્રેવી થઈ ગઈ છે। હવે તેમાં આપણે 3 ચમચી ખાંડ નાખીશું અને ફરીથી ખાંડને સારી રીતે મિક્સ કરી લેશું। બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે। ગેસને આપણે બંધ કરી દઈશું અને ફરીથી એકવાર ચલાવી લેશું। હવે તેમાં આપણે સેવ નાખીશું। સેવ નાખીને પછી ફરીથી આવી રીતે ચલાવી લેશું। સેવને સારી રીતે ગ્રેવીમાં સેવને મિક્સ કરી લેશું। તમે જોઈ શકો છો આપણી સેવ ટમેટાનું એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે। હવે આપણે સેવ ટમેટાના આ શાકને એક પ્લેટમાં સર્વ કરી લેશું। બહુ જ ટેસ્ટી અને લાજવાબ આપણું સેવ ટમેટાનું કાઠિયાવાડી શાક બનીને તૈયાર છે। તમે પણ તમારા ઘરે આ રીતે સેવ ટમેટાનું કાઠિયાવાડી શાક જરૂરથી ટ્રાય કરજો। બધા ગુજરાતીઓના ઘરમાં સેવ ટમેટાનું શાક બનતું જ હોય છે અને બધાનું ફેવરિટ પણ હોય છે। તમે પણ તમારા ઘરમાં આ રીતે સેવ ટમેટાનું કાઠિયાવાડી શાક જરૂરથી ટ્રાય કરજો અને હા, અમને જણાવજો કે તમને અમારું આ શાક કેવું લાગ્યું। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરો। મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ।